તો જય માં મોગલ બધાને તમારા હાટું હે ને ભાઈ આજે એક મસ્ત એવા નાના માણસો દિવાળી ઉજવે ને એવી વસ્તુ લેવો હું જો કોઈ સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો પહેલાં કરી લેજો સબસ્ક્રાઈબ અને વિડીયોમાં તમે બન્યા રહેજો ઓર મજા આવી આપણે હે ને ભાઈ એક એવી વસ્તુ લેવા કે તમે જોહો ને તો તમે એમ કહો કે આપણે કોઈ દી આવી વસ્તુ જોઈ નથી કે ભાઈ જય માતાજી હાલો ભાઈ અમારો ભાઈ નથી કહેતો આજ થોડોક રિહાઈ ગયો આપણે એવી વસ્તુ લેવાની કે તમે કોઈ દી એમ નહીં કહો કે આ અમે જોઈ જ નહીં હોય જો કે તમે તો આજ હું તમારા માટે સ્પેશિયલ વસ્તુ લઈ આવ્યો તમે જોજો જો ભાઈ આ છે જો તમને એમ થતું હોય કે આ જ્યારે ભાઈ તમને એમ થતું હોય કે ઓ આ તો બધી પિસ્તોલ છે પણ આ પિસ્તોલ નથી આ પિસ્તોલનું નામ આપણે રાખ્યું આ પિસ્તોલનું નામ છે ભાઈ ગરીબોની પિસ્તોલ ઠીક છે સમજ્યા કેવી એટલે આપણે આને ગરીબોની પિસ્તોલ નામ કેમ આપ્યું મિત્રો તમે બધા કહેતા હો કે આ તો બધી અમે જોઈ સામાન્ય રમકડું હે આ અને પણ ભાઈ આ સામાન્ય રમકડું નથી તમને એમ થતું હોય કે કેવી રીતના ફૂટીએ આમાં તમે આગળ ફટાક્યા ના આપણે આ પિસ્તોલ છે ને ભાઈ આ ફૂટીએ આપણે આ ₹1 બાકસથી ઠીક છે સમજ્યા તો તમે બધા કહેતા હો કે આ ₹1 બાકસથી કેમ ફૂટીએ તમારા છોકરા હે ને ભાઈ તમારા છોકરા હે ને આને ₹100 આખી રાત દિવાળી ઉજવે ખાલી આમાં ₹100 ખર્ચો હોય આપણે આ ગરીબોની પિસ્તોલ ખાલી ₹80 લઈ આવ્યા આ પિસ્તોલને આપણે ખાલી ₹80 લઈ આવ્યા અને ₹10 આ બંડલ આવે માચીસનું તો આ તમે લઈ અને તમારા છોકરાને દીજો ને એટલે તમારું છોકરું થાકી જાય ફોડી તો એ આ થાકી રહ્યા ને ત્યાં સુધી ફોડે ને એટલે ધરાઈ રહ્યા એવી પિસ્તોલ ના આનાથી તમારા છોકરાને કંઈ લાગે વર્ગે કે કોઈ જાતનું કંઈ નમરે પણ આ નાના બસા ના ફોડી શકે જે આપણે આ બસાવીથી ના ફૂટે આ કારણ કે આ બસાવી ના ફૂટે તો પહેલાં આપણે આને છે ને મિત્રો જો આને છે ને મિત્રો પહેલાં આપણે આ દબાવવાનું આમ ઠીક છે સમજ્યા આ દબાઈ ગયું તો હવે આને છે ને આપણે તમે એવું કહેતા હો કે હવે આને શું કરીએ તો હવે તમે મિત્રો વિચાર કરતા હોય કે હું હવે આ બાકસને આમાં બૂર ભાંગીને નાખીએ કે કેમ કરીએ તો ના આપણે આમાં બૂર નથી નાખવાનું આપણે છે ને મિત્રો આ કાણું દેખાય આમાં આપણે આ દિવાળી આમ નાખવાની જે આવી રીતના નખાઈ ગયા અહીંયા ઠીક છે સમજ્યા પછી આપણો ગોળો છે અને હવે આને આપણે દબાવવાનું પછી આમ ફોડવાની હા તો મિત્રો આવી રીતના ફૂટે પછી પાછો આમ ગોળો સડાવી અને પાછી ફોડવાની આવી રીતના એ અમારે ભાઈ ગયો હવે બીક લાગે ને તો મિત્રો જો આપણે અહીંયા અને દિવાસરી નાખી દીધી એક બાકસની અને આવી રીતના આને ચડાવી દેવાનું પછી આમ ફોડવાનું જામ પાછું ના ફૂટે ને પછી એક દબાવી દેવાનું જામ ધવાળા નહીં કરવા માંડે મિત્રો આવી રીતના જ આપણી આ પિસ્તોલ ફૂટે ગરીબોની પિસ્તોલ હે આ જો કંઈ નથી પાછી નીકળી જાય પછી પાછી આપણે આમાંથી બીજી દિવાળી લઈ અને પાછી જ અહીંયા કાણું હોય ને આમાં નાખી દેવાની આવી રીતના આવી રીતના અહીં નાખવાની પછી જરીક આમ ધક્કો મારી દેવાનો આમ પછી આવી રીતના ઘોડો સડાવી અને પછી જે આમ ફોડવાની જે આવી રીતના વધારે હેઠી થઈ ગઈ અને કેમ ફૂટે રુદા ફટા ભાઈ ક્યાં બીએ અમારે આ ભાઈ ભાઈ બહુ બીએ રહ્યો અમારે આ ના બીએ જા ભૂર્યો જો
તો આવી રીતના મિત્રો જ્યાં આપણે છે ને બંદૂક ધબા ધબી બોલે રહી જ્યાં આવી રીતના છોકરાઓને હે ને મજા પડી જાય મેં પણ અમારે તો ભાઈ બીએ બહુ ફટાક્યાથી જેનકો નથી બીતો મોટો બહુ બીએ રહ્યો આવી પિસ્તોલ હે ભાઈ યા આવી ખાલી 80 રૂપિયાની આવી અહીંયા બાકરની દિવાળી નાખી અને ધબધબાટી બોલી જાય એવી છે છોકરા ભલી ફોડ્યા કે થોડોક ઘોડો હાર્ડ આવે પછી મોટેરા છોકરા હોય ને તો એનાથી ફૂટે નાના હોય ના ફૂટે એક બાકાની દિવાળીમાં છે ને ભાઈ જાડો મોટો ફટાક્યો ફૂટે ને એવો અવાજ કરે આ તો સારી છે આ ટાઈમ પાસ થાય એવી છે છોકરાઓને તો આપણે જ હળવદ ધારા ગયા હતા ને તેની એક ભાઈ ભટકી ગયા હતા લઈ લીધી બહુ કામ સારું છે હજી મિત્રો સબસ્ક્રાઈબ કોઈ ના કર્યું હોય ને તમે બધા કરી દેજો વિડીયો સારો લાગ્યો હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો